હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સૂકા ચણાનું શાક। આ શાક તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો। ખૂબ જ જલ્દી ઓછા સમયમાં આ શાક બની જાય છે અને આ શાકને તમે કોઈ પણ ગ્રેવીવાળા શાકની સાથે એઝ અ સાઇડ ડિશ સર્વ કરી શકો છો। આ શાકને બનાવવું ખૂબ જ સરળ છે અને આ શાક ખૂબ જ હેલ્ધી હોય છે। તો ચલો એને બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં આપણે ચણાને બાફી લઈશું। તો આ કુકરમાં મેં પલાળેલા ચણા હું અહીંયા એડ કરું છું। અડધો કપ જેટલા સૂકા ચણાને મેં 5 થી 6 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા। હવે એમાં અડધી ચમચી જેટલું મીઠું નાખશું અને 3 કપ જેટલું પાણી નાખીને આપણે આને 5 થી 6 સીટી લગાવી દઈશું મીડિયમ ફ્લેમ ઉપર અને પછી આપણે કુકરને એની જાતે જ ઠંડુ પડવા દેવાનું છે। પછી જ ઢાંકણું ખોલશું। પાંચથી 6 સીટી મેં મીડિયમ ફ્લેમ પર લગાવી હતી અને એ પછી મેં કુકરને એની જાતે જ સ્ટીમ નીકળવા દીધી હતી। ચણા એકદમ સારી રીતે બફાઈ જવા જોઈએ, નહીંતર શાક બની જાય પછી પણ ક્યારેક શાક થોડું ઠંડુ થઈ જાય તો ચણા કડક થઈ જાય છે। તો આને આપણે ચેક કરી લઈએ। ચણા એકદમ સરસ ચડી ગયા છે, તો આપણે બધું આનું પાણી હવે ગાળી લઈશું। શાક બનાવવા માટે આ પેનમાં આપણે 1.5 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું। તેલ સહેજ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું નાખશું અને હવે રાઈ અને જીરુંને આપણે સારી રીતે સતળાવા દઈશું। હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ નાખશું। આદુ અને લસણની પેસ્ટ નાખશું 1.5 મોટી ચમચી જેટલી અને હવે આદુ લસણની પેસ્ટને આપણે સારી રીતે સતળાવા દઈશું, જેથી જે રો ફ્લેવર હોય એ જતી રહે। આદુ લસણ સારી રીતે સતળાઈ જાય પછી આપણે એમાં સૂકા ચણા, જેનું આપણે બધું જ પાણી નિતારી લીધું છે, એ એડ કરી દઈશું અને એક વખત આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ। હવે આપણે એમાં બાકીના મસાલા એડ કરીશું। તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખશું, 1 ચમચું જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખશું, મીઠું નાખશું સ્વાદ મુજબ, કારણ કે આપણે ચણાને બાફતી વખતે પણ અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું હતું। હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મસાલાને હવે આપણે ચડવા દેવાના છે। તો આપણે એમાં 2 મોટી ચમચી જેટલું પાણી નાખશું, જેથી મસાલા બળી પણ ના જાય અને સારી રીતે મસાલા ચડી જાય। તો હવે ઢાંકણું ઢાંકીને આપણે આને 3 થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું। ચાર મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને એક વખત આને મિક્સ કરી લઈએ। તમે હવે જોઈ શકો છો કે જે પાણી આપણે એડ કર્યું હતું એ બધું જ સુકાઈ ગયું છે। તો લાસ્ટમાં હવે આપણે 1/4 ટીસ્પૂન જેટલો એમાં ગરમ મસાલો એડ કરશું અને 1/4 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર નાખશું। આમચૂર પાવડર તમે આ શાકમાં ચોક્કસ નાખો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। અને 2 ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। આપણા સૂકા ચણાનું શાક બનીને તૈયાર છે। ખૂબ જ જલ્દી બની જાય છે આ શાક। તો આને આપણે સર્વ કરી લઈએ। આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, તો તમારે આને ચોક્કસ ખાવું જોઈએ। ફ્રેન્ડ્સ, આપણા સૂકા ચણાનું શાક બનીને તૈયાર છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।